So welcome back to my channel everyone. I hope you are doing absolutely fine. જે લોકો લાભ પાંચમના દિવસે આ વિડિયો જોઈ રહ્યા છે એ લોકોને હેપી દિવાળી, હેપી ન્યૂ યર. તમારા બધાનું વર્ષ એકદમ સારું થાય, એકદમ સરસ જાય, એકદમ સક્સેસફુલ જાય, બધી જ સફળતા તમને મળે એવી મારી આશા અને શુભકામનાઓ. અને જે લોકો એના પછી આ વિડિયો જોઈ રહ્યા છે એ લોકોને તમારા જીવન માટે ખૂબ ખૂબ શુભકામનાઓ. જેમ તમે ટાઇટલ ઉપર જોઈ લીધું છે કે આ વિડિયો આપણે બનાવવા જઈ રહ્યા છે સીએનજી વર્સિસ પેટ્રોલ, એટલે કે મોટા ભાગે સીએનજી ના થતા ફાયદા અને નુકસાન વિશે આજે આપણે વાત કરવાના છે. છેલ્લા 3 વર્ષથી હું સીએનજી ગાડી યુઝ કરી રહ્યો છું અને ઘણા બધા સારા અને ખરાબ એક્સપિરિયન્સ મને થયા છે. બધા જ એક્સપિરિયન્સ હું તમને શેર કરવાનો છું. તો શરૂ કરીએ આ વિડિયોને. પ્રારંભ કિયા જાય. તો CNG એટલે શું? કોમ્પ્રેસ્ડ નેચરલ ગેસ. એક એવો ગેસ જેનો ઉપયોગ આપણે વ્હીકલ્સમાં કરી શકીએ છીએ અને એના દ્વારા આપણે વ્હીકલ્સને રન કરી શકીએ છીએ. એના વિશે બહુ બધી ડિટેલ્સમાં હું નથી જવાનો. ગૂગલ ઉપર બધી જ ડિટેલ્સ છે અવેલેબલ. બધું જ ચેક કરી શકો કે ગેસ કેવી રીતના બને છે, કેવી રીતના ગેસનો સપ્લાય થાય છે, વોટ પ્રેશર એન્ડ એવરીથિંગ યુ કેન ફાઇન્ડ ઓન ગૂગલ. તો એ બધી વસ્તુ ગૂગલ ઉપર ચેક કરી લેજો. અહીંયા હું વાત કરવા જવાનો છું મારા એક્સપિરિયન્સની. મારું જે રિયલ લાઈફ એક્સપિરિયન્સ છે સીએનજી વિશે એની હું વાત આજે તમારી જોડે કરવા જઈ રહ્યો છું. સો એની પહેલા જો તમે લોકો મારી ગાડીનો વિડીયો ના જોયો તો એક મારી ગાડીનો વિડીયો મેં થોડા સમય પહેલા બનાવેલો હતો. લિંક હું આઈ બટનમાં આપી દઉં છું. ત્યાં તમને ગાડીની દરેક ડિટેલ્સ એમાં જોવા મળી જશે. હું ગાડી યુઝ કરું છું મારુતિ સુઝુકી સેલેરિયો 2018 નું મોડેલ છે, VXI મોડેલ છે, CNG કંપની ફિટેડ CNG છે. અને અત્યાર સુધીમાં આજે જ્યારે હું વિડીયો બનાવી રહ્યો છું ત્યારે ગાડી 1,15,000 કિલોમીટર ચાલી ચૂકી છે. 1,15,000 કિલોમીટર એ ઇનફ કિલોમીટર છે જ્યારે હું તમને મારો એક્સપિરિયન્સ શેર કરી શકું છું કે ભાઈ સીએનજી ગાડી લેવાય ના લેવાય, કેમ લેવાય, શા માટે લેવાય, શું કરવા લેવી જોઈએ, લેવી જોઈએ કે ના લેવી જોઈએ, લેવી જોઈએ, કેમ લેવી જોઈએ. પહેલી વસ્તુ, અત્યારના સમયે પેટ્રોલનો ભાવ આજના દિવસને આજની તારીખ તમે જ્યારે વિડીયો જોઈ રહ્યા છો ત્યારની તારીખ તમે જોઈ લેજો. આજની તારીખે પેટ્રોલનો ભાવ છે 96 રૂપીસ ઇન ગુજરાત અને સીએનજીનો ભાવ છે 66 રૂપીસ ઇન ગુજરાતમાં. હવે હું અમુક વસ્તુ તમને કહી દઉં. સીએનજીની ઘણી બધી ડિસ્ટ્રીબ્યુટર છે, જેમ પેટ્રોલમાં એચપી હોય, એસઆર હોય, રિલાયન્સ હોય, સેલ પેટ્રોલિયમ હોય. એવી રીતના સીએનજીમાં પણ ગુજરાત ગેસ છે, સાબરમતી ગેસ છે, વડોદરા સીએનજી છે, અદાણી છે. તો દરેકના ભાવમાં તો નાનો મોટો ફરક હોય છે, બટ ઓન એન એવરેજ પ્રાઇસ બધાના સિમિલર જ હોય છે. સો અત્યારે હું વાત કરું તો સીએનજીનો ભાવ 66 રૂપિયા છે, પેટ્રોલનો ભાવ 96 રૂપીસ છે. તો આ મોટો 30 રૂપિયાનો જે ફરક છે એ 30 રૂપિયાના ફરકથી ઇકોનોમિકલ તમને ઘણો ફરક પડે છે. એના સિવાય પેટ્રોલની ગાડી અને ડીઝલની ગાડીમાં તમને લોકોને ખબર છે કે એવરેજમાં ઘણો ફરક પડી જતો હોય છે. એવી જ રીતના પેટ્રોલ અને સીએનજી ગાડીમાં પણ ઘણો માઇલેજનો ફરક તમને જોવા મળતો હોય છે. એક શીટ હું તમારી જોડે શેર કરવા માંગુ છું. એ શીટ અહીંયા તમને સ્ક્રીન ઉપર દેખાતી હશે અને શીટમાં મેં મારું જે મંથલી વસ્તુ છે એને સમજાવવાનો પ્રયત્ન કરી રહ્યો છું હું અહીંયા તમને. તો ઉપર જેમ તમને દેખાય છે કે તો એમાં સીએનજી ની કન્સિડરેશન આપણે કરેલી છે, જેની અંદર ફ્યુલ કેપેસિટી કેટલી છે ગાડીની. સો એના પહેલા એક વસ્તુ હું તમને કહી દઉં. આ જે ડિટેલ્સ હું તમને કહેવા જઈ રહ્યો છું એ ડિટેલ્સ મારી ગાડીની છે. મારુતિ સુઝુકી સેલેરિયો 2018 VXI CNG કંપની ફિટેડ CNG ની છે અને એનું કમ્પેરિઝન હું અત્યારે કરવા જઈ રહ્યો છું. સો યસ, તો સીએનજી છે. ડિટેલ્સમાં આપણી જોડે છે ફ્યુલ કેપેસિટી શું છે, ટેન્ક કેપેસિટી જેને આપણે કહી શકાય, પ્રાઇસ પર કેજી શું છે આજના દિવસ પ્રમાણે, ટોટલ અમાઉન્ટ કેટલી થાય અગર હું ફૂલ ટેન્ક કરાવું છું, એવરેજ મને કેટલી મળે છે ઓન એન એવરેજ, ડ્રાઇવિંગ રેન્જ મને કેટલી મળે છે એના કારણે, મેન્ટેનન્સ કોસ્ટ એનો શું છે, કોસ્ટ પર કિલોમીટર મને શું પડે છે. અને એની સામે એવી જ રીતના આપણે પેટ્રોલનું પણ છે કે પેટ્રોલની ટેન્ક કેપેસિટી શું છે અને એ દરેક ડિટેલ્સ અહીંયા બતાવી છે. તો શરૂઆત કરીએ પહેલેથી. સીએનજીની ફ્યુઅલ ટેન્ક કેપેસિટી છે 10 kg, એટલે 10 kg ટેન્ક તમે એક વન શોટ ફૂલ કરાવી શકો છો. એની સામે પેટ્રોલમાં તમને 35 લીટર્સની કેપેસિટી અહીંયા મળે છે. સો એ તમને અહીંયા મળશે. સો આજના દિવસમાં પ્રાઇસમાં જોઈએ તો આપણને 66 રૂપિયા પર કેજી સીએનજીનો તમને ભાવ પડે છે અને પેટ્રોલ જે અહીંયા છે 96 રૂપિયા પર કિલોમીટર
પર લીટર અહીંયા તમને પેટ્રોલનો ભાવ મળે છે. સો અગર ટેન્ક તમે ફૂલ કરાવો છો તો તમારું ટેન્ક ફૂલ થાય છે 660, મેક્સિમમ 660. પેટ્રોલ જોઈએ તો 3360, એટલે 96 રૂપિયાના લેખે આપણે ગણીએ તો 35 લીટર તમને પડે 3360 રૂપિયામાં. જે હવે એવરેજની વાત કરીએ, સો પહેલા પેટ્રોલની એવરેજ હું તમને કહી દઉં. પેટ્રોલની ઓન એન એવરેજ જે નીકળતી હોય છે દેટ ઇઝ 18 કિલોમીટર પર લીટરની આસપાસ થતી હોય છે. હાઈવે પર થોડી રેન્જ તમને સારી મળે, થોડી માઇલેજ તમને સારી મળે. સિટીમાં માઇલેજ તમને ઓછું મળે કે વારંવાર તમારે ક્લચ બ્રેક ને બધું દબાવવાનું રહેતું હોય છે. સીએનજીની વાત કરું તો સીએનજીમાં માઇલેજ બહુ જ સારી મળતી હોય છે. હાઈવે ઉપર તમારે લોંગ રનમાં તમે જો જતા હોય છે તો તમને બહુ જ સારી, એટલે હું તમને કહી શકું કે 30 રૂપિયા મતલબ 30 કિલોમીટર પર કેજી ની તમને એવરેજ મળી શકે. સો વન સિંગલ તમે 10 કેજી હોય તો 300 કિલોમીટર તમે આરામથી પસાર કરી શકો છો. અને સિટીમાં તમે ચલાવતા હોય છે એટલે સિટી હાઈવે ને બધું કરીએ તો એની અંદર તમારી કરીબન 20 થી લઈને 25 ની વચ્ચે વેરી થતી હોય છે. તો ઓન એન એવરેજ પકડીએ તો 25 ની એવરેજ તો તમને ઓન એન એવરેજ મળે જ. ફૂલ કેપેસિટી ફૂલ ટેન્કમાં તમારી સીએનજી ગાડી ચાલશે 250 કિલોમીટર અને ફૂલ ટેન્કમાં તમારી પેટ્રોલ ગાડી ચાલશે 630 કિલોમીટર. સો નાઉ મેન્ટેનન્સ કોસ્ટ એકવાર તમે જોઈએ તો મેન્ટેનન્સ કોસ્ટમાં સીએનજીનું મેન્ટેનન્સ અને પેટ્રોલનું મેન્ટેનન્સ ઓલમોસ્ટ સિમિલર હોય છે. અમુક સીએનજીના વાલ્વ્સ હોય છે ને બધી વસ્તુ હોય છે તો અમુક કિલોમીટર એ બધું ચેન્જ કરાવવું પડતું હોય છે. તો મોટા ભાગે 40 પૈસાનો ફરક પડતો હોય છે પર કિલોમીટર મેન્ટેનન્સ કોસ્ટમાં. તો સીએનજી ગાડીનું મેન્ટેનન્સ થોડું વધારે એક્સપેન્સિવ છે. તો સીએનજીનું મેન્ટેનન્સ કોસ્ટ જે મારા એક્સપિરિયન્સ પ્રમાણે જે થાય છે એ 1 રૂપીસ પર કિલોમીટર જેવું થાય છે. અને પેટ્રોલમાં જે મેન્ટેનન્સ કોસ્ટ થાય છે દેટ ઇઝ 0.60 રૂપીસ પર કિલોમીટરની આસપાસ થાય. તો ઓન એન એવરેજ જોઈએ તો કોસ્ટ per kilometer in a CNG car is 3 rupees 64 paisa as of now. થોડા સમય પહેલા જ્યારે સીએનજી નો ભાવ નહોતો વધ્યો, જ્યારે 10 રૂપિયા ઓછો હતો તો ત્યારે 3 રૂપિયાની અંદર આ વસ્તુ પોસિબલ હતી. હવે જેમ ભાવ વધી ગયો છે એના કારણે 3.64 રૂપીસ નો પર કિલોમીટર તમને પડે છે. અને એની સામે પેટ્રોલ તમે જો તો 5.93 રૂપીસ પર કિલોમીટર તમને કોસ્ટ પેટ્રોલ કારમાં તમને પડે છે. આ વાત થઈ રહી છે મારી ગાડી સેલેરી. સો આવી રીતના જોઈએ તો મંથલી કોસ્ટની હું કેલ્ક્યુલેશન કરું તો મારે મહિનામાં ઓન એવરેજ પર ડે 100 કિલોમીટર એવરી ડે મારે ટ્રાવેલ કરવાનું થતું હોય છે. તો એનું એક કેલ્ક્યુલેશન મેં કન્સિડર કર્યું છે જે તમે જોઈ શકો છો કે મંથલી કોસ્ટ જોઈએ તો મંથલી ટ્રાવેલ મારું 3000 કિલોમીટરનું થતું હોય છે. કોસ્ટ પર કિલોમીટર તમે આપણે ગણીએ તો 3.64 રૂપીસ અત્યારે થાય છે. સો મંથલી મારું કોસ્ટિંગ જે સીએનજીમાં બેસે છે દેટ ઇઝ અરાઉન્ડ 10,920 એ મારું અત્યારે એમાં બેસે છે. અને મંથલી કોસ્ટનું પેટ્રોલમાં ગણું 3000 કિલોમીટરની ગણતરી ચાલે કોસ્ટ પર કિલોમીટર મને પડે છે 5.93 રૂપીસ. તો મંથલી મારો કોસ્ટ જે થાય છે 17,800 રૂપિયા મને એમાં કોસ્ટ પડે છે. મોટું આપણે જોઈએ તો મારું જે કોસ્ટ સેવિંગ છે દેટ ઇઝ 6,880 રૂપીસ. તો અહીંયા જે 6-7 હજાર રૂપિયાનું જે ડિફરન્સ છે અને ધીસ ઇઝ કન્સિડરિંગ ધી મેન્ટેનન્સ કોસ્ટ, ઇટ ઇઝ નોટ ઓનલી ધી ફ્યુઅલ કોસ્ટ. એટલે અત્યારે જે મેં તમને કીધું એ મેન્ટેનન્સ કોસ્ટ સાથેનું છે. સો આટલું સેવિંગ્સ મને સીએનજીમાં મળતું હોય છે. ધીઝ આર ધ બેનિફિટ આફ્ટર ધી પ્રાઇસ વેરિએશન. આજે હું વાત કરું તમને તો અત્યારે પેટ્રોલના પ્રાઇસ ઘટી ગયા છે. હમણાં પેટ્રોલના પ્રાઇસ હતા 106 રૂપિયા કે 7 રૂપિયા પર લીટર અત્યારે દિવાળીના કારણે. એટલે અત્યારે જ્યારે હું વિડીયો બનાવું છું તો દિવાળીનો સમય છે. દિવાળીના સમયના કારણે આ વેલ્યુ ચેન્જ થઈ છે અને 96 રૂપીસ અત્યારે પેટ્રોલ છે. અને એની સામે જોઈએ તો સીએનજી 56 રૂપીસ હતું જે 66 રૂપીસ, એટલે 10-12 રૂપિયાનો ફરક સીએનજીના પ્રાઇસમાં પણ પડ્યો છે જે બહુ જ વધારે છે. એના કારણે આ કોસ્ટિંગ થોડુંક આવી રીતના થયું છે. બટ ઓન એન એવરેજ સીએનજી ઇઝ વેરી એફિશિયન્ટ. સીએનજીમાં તમને માઇલેજ ઘણી વધારે મળે છે. પ્લસ સીએનજી એઝ અ ફ્યુઅલ ઇઝ વેરી ઇકોનોમિકલ. પેટ્રોલ અને ડીઝલ કરતાં એ સસ્તું છે. યસ, આ છે સીએનજીના ફાયદા. વોટ આર ધી નુકસાનની વાત કરીએ તો પહેલું કે સીએનજીની ટેન્ક કેપેસિટી બહુ નાની છે. એટલે 10 કેજીમાં ખાલી મેક્સિમમ તમે 300 કિલોમીટર જઈ શકો. એની સામે પેટ્રોલ ફૂલ ટેન્કમાં પ્રોબ્લી 650-700 કિલોમીટરની આસપાસ આપણે એમાં ટ્રાવેલ કરી શકીએ. તો આ પહેલો ડ્રોબેક છે. સેકન્ડ ડ્રોબેક તો સીએનજી સ્ટેશન પેટ્રોલ પંપની સામે આપણે કમ્પેર કરીએ તો ઘણા ઓછા છે. એના કારણે સીએનજી સ્ટેશન પર ઘણી બધી લાઈન હોય છે જેના કારણે તમારે અડધો કલાકથી પોણો કલાક વેઇટ કરવી પડતી હોય છે ઘણી જગ્યાએ. સો
ત્રીજાની વાત કરીએ તો ત્રીજામાં આરપીએમ લોસીસ ઘણા બધા જોવા મળતા હોય છે. એટલે બહુ જ દેશી ભાષામાં હું તમને લોકોને સમજાવું તો સીએનજી ગાડીની પિકઅપ અને પેટ્રોલ ગાડીની પિકઅપમાં ઘણીવાર ફરક પડી જતો હોય છે. એ ફરક તમે ઇનિશિયલ તમને જોવા ના મળે કે તમે ગાડી ચાલુ કરીને તમે આગળ વધી રહ્યો છો, એમાં તમને એટલું બધું ખબર ના પડે. પણ હા, તમે કદાચ હાઈવે ઉપર હો ને તમારે ઓવરટેક કરવી હોય તો એ ઓવરટેકમાં તમને ખ્યાલ આવે કે ભાઈ પેટ્રોલનો પાવર ઘણો વધારે મળે છે, સીએનજીમાં તમને થોડો ઓછો પાવર મળતો હોય છે. તો યુ હેવ ટુ તમારે એક ગિયર ઓછી કરવી પડે, એટલે ચોથા ગિયર હોય તો ત્રીજા ગિયરમાં લઈને તમે સેમ પાવર લઈ શકો છો. તો આ ડિફરન્સ તમને આની અંદર મળી જાય. તો સીએનજી ઓન એન એવરેજ ઇટ ઇઝ અ પરફેક્ટ car for you if you are doing at least 50 to 70 kilometer per day. તો તમારા માટે બેસ્ટ ગાડી સીએનજી હોઈ શકે. અત્યારના સમયની સૌથી મોટી તકલીફ એ છે કે સીએનજી ગાડીમાં વેઇટિંગ બહુ છે. જો નવી તમે ગાડી બુક કરવા માંગતો હોય તો સીએનજી ગાડી બહુ જ એનું વેઇટિંગ બહુ જ વધારે છે. ઓલમોસ્ટ 6 મહિનાથી લઈને 10 મહિના સુધીનું વેઇટિંગ હોય છે અને એમાં કોઈ જ ક્લેરિટી નથી કે તમને ગાડી મળશે કે નહીં. પણ હા, જો તમને મળતી હોય તો ગાડી તમે સીએનજી લઈ શકો. અત્યારે ઓનલી કંપની ફિટેડ, એટલે આજની તારીખની વાત કરીએ તો ઓનલી કંપની ફિટેડ ગાડી તમને સીએનજીમાં મળી શકશે. તમે પેટ્રોલ ગાડી લઈને બહારથી સીએનજી નહીં કરી શકો. SBI6 જે એન્જિન છે એના માટે હજી અપ્રુવલ બાકી છે. હા, લોકો કરાવે છે વિધાઉટ અપ્રુવલ, બટ એમાં આરટીઓની માન્યતા હજી સુધી મળતી નથી. તો ધીસ ઇઝ ધ મોટો વિડીયો છે. આ મોટા ફાયદા અને ગેરફાયદા સીએનજી વિશે છે. ઘણી બધી એવી ઇન્ફોર્મેશન છે જે આવનારા વિડીયોમાં હું તમારા માટે લઈને આવીશ. આજના માટે બસ આટલું. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ ચેનલને જરૂરથી કરજો. લોકો જોડે આ વિડીયોને પહોંચાડજો. અને હા, ઘણી બધી વસ્તુ હું મારા ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ ઉપર પણ મૂકતો હોઉં છું, તો મારો ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટને ફોલો કરવાનું ના ભૂલતા. મળી આવતા વિડીયોમાં. ત્યાં સુધી હમ હે રાય પ્યાર કે ફિર મિલેંગે. ચલતે ચલતે આવજો.